આપણે બનાવવા જઈ રહ્યા છે ઘરમાં જ મળી આવતા બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સ થી બનતી એક એવી સબ્જી જે તમને બધાને ખૂબ જ પસંદ આવશે અને એકદમ ક્વિક બની જશે। તો ચાલો હવે આપણે શરૂ કરીએ બેસન પ્યાજની સબ્જી। તો બેસન પ્યાજની સબ્જી બનાવવા માટે પહેલા આપણે એના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈશું। તો એના માટે મેં અહીં લીધી છે 3 મીડિયમ સાઇઝની ડુંગળી, જેને મેં આવી રીતે ચોપ કરી લીધી છે, લીલા સમારેલા દાણા, 2 લીલા મરચાં જેને મેં આવી રીતે કાતરી કરી લીધી છે, 4 લવિંગ, 1 મોટો એલચો। ગ્રેવી બનાવવા માટે 2 મીડિયમ સાઇઝના ટામેટા જેને મેં આવી રીતે ચોપ કરી લીધા છે, એની આપણે ગ્રેવી કરી લઈશું। 8 થી 10 કળી લસણની, 1 ટુકડો આદુનો અને 2 લીલા મરચાં। ત્યારબાદ વઘાર માટે જીરું, મરી પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે, 3 ચમચી ધાણા જીરું પાવડર, કસૂરી મેથી પાવડર, તમે કસૂરી મેથી પણ લઈ શકો છો, મેં અહીં પાવડર લીધો છે, લાલ કાશ્મીરી મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ગરમ મસાલો, 1 નાની વાડકી જેટલું ખાટું દહીં અને 1 બાઉલ બેસન। તો મેં અહીં ગેસ ઓન કરી લીધો છે, એમાં 7 થી 8 ચમચી આપણે તેલ લઈ લઈશું। તો તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 પિંચ જેટલી હિંગ ઉમેરી લઈશું। ત્યારબાદ જીરું ઉમેરી લઈશું। જીરું તતડે એટલે એમાં 4 લવિંગ અને 1 એલચો ફોડેલો લઈ લઈશું। થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે એમાં જે 4 ડુંગળી ચોપ કરી હતી એમાંથી અડધી લઈ લઈશું। એને આપણે સારી રીતે સાંતળી લેવાની છે। તેલ બહુ જ ગરમ ના હોવું જોઈએ, ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે આપણે। હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને ડુંગળી સંતળાય ત્યાં સુધી આપણે એક બાજુ ગ્રેવી કરી લઈશું। માટે જે 2 મીડિયમ સાઇઝના ટામેટા આપણે ચોપ કરેલા હતા એ, 2 લીલા મરચાં, 1 ટુકડો આદુનો અને લસણની કળીઓ 8 થી 10 જે લીધેલી હતી એની આપણે ગ્રેવી કરી લઈશું। હવે આપણી ગ્રેવી થઈ ગઈ છે, હવે આપણી ડુંગળી પણ સંતળાઈ ગઈ છે, તો આપણે જે ગ્રેવી બનાવી છે એ ઉમેરી લેવાની છે। સારી રીતે મિક્સ કરી લઈશું એને અને એમાં મસાલા કરી લઈશું આપણે, સૂકા મસાલા કરી લઈશું આપણે હવે। તો એમાં લઈશું 2 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર, મરી પાવડર જે આપણે અડધી ચમચી લીધો હતો એ, 2 ચમચી ધાણા જીરું પાવડર અને કસૂરી મેથી પાવડર। સારી કરી લઈશું ફરી એકવાર એને। ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આપણે આ મસાલા સાંતળી લેવાના છે અને એને સંતળાઈ જાય ત્યાં સુધી કવર કરી લઈશું। હવે આપણે 2 થી 3 મિનિટ બાદ જોઈ લઈએ, આપણા મસાલા સરસ સંતળાઈ ગયા છે, ફરી એકવાર હલાવી લઈશું એને। હવે જે આપણે દહીં લીધું હતું એને વિસ્કરની મદદથી સારી રીતે ફેંટી લેવાનું છે। દહીં ઉમેરી લેવાનું છે, હવે સારી રીતે મિક્સ કરી લઈશું એને। દહીં નાખતી વખતે ખાસ એટલું ધ્યાન રાખવાનું હોય છે કે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે। તમે બંધ કર્યું હોય તો ગેસની ફ્લેમ બંધ પણ કરી શકો છો કે જેથી કરીને આપણું દહીં ફાટી ના જાય। હવે આપણે એમાં પાણી ઉમેરી લેવાનું છે, તમને જે રીતની ગ્રેવી પસંદ હોય એ રીતે તમે ઉમેરી શકો છો। મેં અહીં 1.5 વાડકા જેટલું પાણી લીધું છે, ફરી એકવાર એને હલાવી લઈશું અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું। હવે 1 ચમચી જેટલું મીઠું અહીં મેં લીધું છે। હવે એને મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું અને આવી રીતે કવર કરી લઈશું। આપણે એના ભજીયાની તૈયારી કરી લઈએ। હવે આપણે 2 ડુંગળી જેટલી જે સમારેલી હતી એ આમાં એક બાઉલમાં લઈ લઈશું। એમાં બેસન ઉમેરી લેવાનું છે, તો 1 બાઉલ જેટલું બેસન આપણે લઈ લીધું છે એમાં। હવે એમાં લીલા મરચાંની કાતરી ઉમેરી લઈશું,
થોડાક લીલા ધાણા, કેટલાક સૂકા મસાલા, મરચું, થોડી હળદર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. ત્યારબાદ અહીં મેં અજમો થોડોક નાખ્યો છે. જો તમને પસંદ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને 2 ચમચી જેટલું તેલ ઉમેરજો, જેથી આપણા ભજીયા એકદમ સોફ્ટ બને. હવે એને સારી રીતે થોડું થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. એની કન્સિસ્ટન્સી ઠીક રાખવાની છે. થોડું થોડું કરીને જ પાણી ઉમેરવાનું છે એનું, અને આવી રીતે હલાવતા જઈશું. બહુ પાતળું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું ખીરું એકદમ રેડી થઈ ગયું છે. આવી રીતની કન્સિસ્ટન્સી જોઈએ, એમાં બહુ ઢીલું ના થઈ જવું જોઈએ. હવે આપણે એકવાર જોઈ લઈએ. તો હવે આપણે જોઈ લઈએ કે આપણું પાણી હવે ઉકળી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી લેવાની છે, અને જે ભજીયાનું ખીરું તૈયાર કર્યું હતું એમાંથી નાના નાના ભજીયા આપણે એ ઉકળતા પાણીમાં મૂકી દેવાના છે. ભજીયા આપણે છૂટા છૂટા મૂકવાના છે, કે જેથી કરીને એકબીજા સાથે ચોંટી ના જાય. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે. આમાં બધા જ ભજીયા 1 બાય 1 અંદર મૂકી દેવાના છે. બધા ભજીયા હવે મુકાઈ ગયા છે, અને બિલકુલ હલાવવાનું નથી. ભજીયા આપોઆપ જ તરીને ઉપર આવી જશે. હવે આપણા બાઉલમાં જે બેસન બચી ગયું હોય એમાં થોડુંક પાણી ઉમેરીને આપણે આમાં ઉમેરી લેવાનું છે, જેથી આપણો રસો પણ થોડો ઘટ્ટ થાય. હવે તમે જોઈ શકો છો કે આપણા ભજીયા આપોઆપ તરીને ઉપર આવી ગયા છે. એકવાર હલાવી લઈશું એને, અને ફરીવાર 3 થી 4 મિનિટ માટે એને કવર કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. 3 થી 4 મિનિટ બાદ હવે આપણે જોઈ લઈએ કે આપણી સબ્જી હવે એકદમ રેડી થઈ ગઈ છે. કલર પણ બહુ ફાઇન આવી ગયો છે એનો. એકવાર હલાવી લઈશું એને. ગેસને હવે ઓફ કરી લઈશું અને એને સર્વ કરી લઈએ. હવે એને દાણાથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બેસન પ્યાજની સબ્જી હવે એકદમ રેડી થઈ ગઈ છે. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો તમે લાઈક, શેર, કમેન્ટ અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય બાય.